Where are we? Okay. So, Om Agnan Timirantasya Jnananjana Salakaya Chakshur Unmilitam Yena Tasmai Sri Guruve Namah. Sri Chaitanya Manobishtham Sthapitam Yena Bhutale Swayam Rupa Kadamahyam Dadati Swapadantikam Vande Ham Sri Guru Sri Yuta Padakamalam Sri Gurum Vaishnavanscha Sri Rupam Sagrajatam Sahagana Raghunathanvitam Tam Sajivam Sadvaitam Savadhutam Parijana Sahitam Shri Krishna Chaitanya Devam Shri Radha Krishna Padan Sagana Lalitan Shri Vishakhan Vitanscha He Krishna Karuna Sindhu Deen Bandhu Jagatpate Gopesh Gopika Kanta Radha Kanta Namostute तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानु सुते देवी प्रणमामि हरिप्रिये वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। अनंत कोटि वैष्णव वृंद की जय। श्रीला प्रभुपाद की जय। ग्रंथराज श्रीमद् भागवतम की जय। सद्गुरु देव की जय। नमो विष्णुपादाय कृष्ण पृष्ठाय भूतले श्रीमते भक्तिवेदांत स्वामिन इति नामिने। नमस्ते सारस्वते देव्ये गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देशतारिणे। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवास आदि गौर भक्त वृंद। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवास आदि गौर भक्त वृंद। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवास आदि गौर भक्त वृंद। हरे कृष्णा हरे कृष्णा कृष्ण कृष्णा हरे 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 राम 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 हरे हरे। हरे कृष्ण प्रभु। हरे। ओम नमो भगवते वासुदेवाय। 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 1.2.2 यं प्रव्रजन्तमनुपेतमपेत कृत्यं द्वैपायनो विरह कातर आजुहाव। यं प्रव्रजन्तमनुपेतं द्वैपायनो विरहकातर आजुहाव। पुत्रेति तन्मयतया तरवोऽभिनेदु तं सर्वभूतहृदयं मुनिमानतोऽस्मि। पुत्रेति तन्मयतया तरवोऽभिनेदु तं सर्वभूतहृदयं मुनिमानतोऽस्मि। यः स्वानुभावमखिलश्रुतिसारमेकं
अध्यात्मदीपमतितीर्षतां तमोऽन्धम् यः संसारिणां करुणयाः पुराणगुह्यं तं व्याससूनुमुपयामि गुरुं मुनीनाम् संसारिणां करुणया पुराणगुह्यं तं व्याससूनुमुपयामि गुरुं मुनीनाम् नारायणं नमस्कृत्य नरं चैव नरोत्तमम् नारायणं नमस्कृत्य नरोत्तमम् देवीं सरस्वतीं व्यासं ततो जयमुदीरये देवीं सरस्वतीं व्यासं ततो जयमुदीरये शृण्वतां स्वकथः कृष्णः पुण्यश्रवणकीर्तनः शृण्वतां स्वकथा कृष्णा पुण्यश्रवणकीर्तनः विधीयन्तः स्तो हि अभद्राणि विधुनोति सुरीत्सताम् हृदयन्तोहभद्राणि विदुनोति सुरेशताम् नष्टप्रायेष्व अभद्रेषु नित्यं भागवत सेवया नष्टप्रायेषु भागवत सेवया भगवती उत्तम श्लोके भक्तिर्भवति नैष्ठिकी भगवती भक्ति भवति नैष्ठिकी ઉત્તમ શ્લોક એવા ભગવાન શ્રી કૃષ્ણના ચરણ કમળોમાં નૈષ્ઠિકી ભક્તિની પ્રાપ્તિ કરવી એ જ એકમાત્ર આપણા મનુષ્ય જીવનનું લક્ષ્ય છે. એવી રીતે કહે છે ને, કલૌ નાસ્તે એવ ગતિરન્યથા. એવી રીતે એકમાત્ર લક્ષ્ય છે. શેનાથી પ્રાપ્ત થશે એ લક્ષ્ય? શ્રીમદ ભાગવતમના સેવનથી, એમની સેવા કરવાની. બધું જ અભદ્ર, કલ્યાણ, અશુભ, અજ્ઞાન નાશ પામી જશે. એ તો જેને કહેવાય ને બાય પ્રોડક્ટ છે, સાઈડ ઇફેક્ટ છે. સાઈડ ઇફેક્ટ હોય ને, ઘણી વાર મોટે ભાગે સાઈડ ઇફેક્ટ શબ્દને નકારાત્મક રીતે જોવામાં આવે છે, પણ શ્રીમદ ભાગવતમના અધ્યયનની સાઈડ ઇફેક્ટ જે છે એ તો જબરજસ્ત પોઝિટિવ છે, જેના માટે સંસારના લોકો વલખા મારે છે. એ બધું તો સામાન્ય રીતે સાહજિક રીતે થઈ જાય છે ને. અભદ્ર, અકલ્યાણ, અશુભ, અજ્ઞાન બધું જ દૂર થઈ જાય, સફાયો. આપણે જયારે આખો દિવસ બીજી બધી એક્ટિવિટી કરતા હોઈએ, ધન કમાવાનો વ્યવસાય કરતા હોઈએ, ગૃહિણી હોય ઘરનું કામકાજ કરતા હોય, સ્ટુડન્ટ્સ હોય ભણતા હોય, ત્યારે આપણે ટાઈમ એન્ડ અગેન ઇન્ટરવલ્સમાં આપણે આપણી જાતને યાદ કરાવવું જોઈએ કે હું આ બધું શું કામ કરું છું, વાય આઈ એમ ડુઈંગ ઓલ ધીસ થિંગ્સ, વોટ ઇઝ ધ મોટિવ. કોઈ કે પૈસા કમાવા કરું છું, કોઈ કે હેલ્ધી રહેવા માટે કરું છું, કોઈ કે ભણીને બહુ કમાવા માટે કરું છું. ના, ધ ઓનલી પર્પઝ ઓફ અવર લાઈફ કે આપણે શ્રી કૃષ્ણજીના ચરણ કમળોમાં નૈષ્ઠિકી ભક્તિ, શુદ્ધ ભક્તિમય સેવા પ્રાપ્ત કરી શકીએ. આપણે વારે મે બી 10 times, 12 times, 15 times in a day we should remind our mind, we should remind ourselves. આપણે આપણી જાતને યાદ કરાવવું જોઈએ. હું આ બધું જ આ ગૃહસ્થી ચલાવી રહ્યો છું, જે કંઈ પણ કરી રહ્યો છું, મૂળે શેના માટે કરી રહ્યો છું? મૂળે મારે શ્રી કૃષ્ણજીના ચરણ કમળોમાં પ્રેમ, શુદ્ધ પ્રેમ ઉત્પન્ન થાય એના માટે કરી રહ્યો છું, રાઈટ? શેના માટે? અને શેના માટે કરી રહ્યો છું? તો અગેન ભક્તિ કેવી અનન્ય, ભક્તિ કરવાની ને ભક્તિ માગવાની. તો કે ભાઈ હું શ્રીમદ ભાગવતમનું સેવન કરી શકું એટલા માટે હું કરી રહ્યો છું.
હું શેના માટે કરી રહ્યો છું? તો હું હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે હું જપ કરી શકું એટલા માટે કરી રહ્યો છું. શીલા પ્રભુપાદનું હમણાં 3-4 દિવસ પહેલાનું સ્ટેટમેન્ટ હતું, બહુ સરસ. પેલું જે ડેલી સુવાક્ય આવે ને એમાં એમને લખ્યું હતું કે ભાઈ બધાએ કઈ સંન્યાસી બની જવાની જરૂર નથી, અને કળિયુગમાં તો એ શક્ય પણ નથી ને. ઇટ ઇઝ નોટ સો મચ આઈ મીન ઇઝી ઓલ્સો. તો શું કે ભાઈ ગૃહસ્થી કરવા જાવ તો કે ભાઈ ગૃહસ્થ એટલે સાવ ગયા ગુજરાત કહેવાય? ના, જો મારી બધી જ એક્ટિવિટીનું સેન્ટર એ હોય કે ભાઈ હું દિવસમાં 1 કલાક બહુ જ ધ્યાનપૂર્વક, વધારે કરી શકીએ તો બેસ્ટ, હું બહુ જ હૃદયપૂર્વક શ્રીમદ ભાગવતમનું સેવન કરી શકું. દિવસમાં 1 કલાક હું બહુ જ હૃદયપૂર્વક ધ્યાનપૂર્વક શ્રીમદ ભગવદ્ ગીતાનું પારાયણ જે છે શ્રવણ કરી શકું. દિવસમાં 1 કલાક હું 1 કલાક નહીં, ઇફ પોસિબલ મોર, આપણે હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે એ જપી શકું. રાઈટ? If that is the Grihastha life, that life is a perfect life, Srila Prabhupada કહે છે. Right? Perfect life. કારણ કે સવારના ઉઠીએ ત્યાંથી સાંજે સુઈ જઈએ રાત્રે, ત્યાં સુધી દિવસમાં કેટલી વાર આપણે જો યાદ કરી શકીએ કે ભાઈ હું શેના માટે આ બધું કરું છું? હું કરું છું કે હું સારી રીતે હરે કૃષ્ણના જપ કરી શકું. હું કરું છું કે હું શ્રીમદ ભાગવતમ અને ભગવદ્ ગીતા જે છે એનું અધ્યયન કરીશું. બસ that everything is being done for that purpose. Right? Then my life is successful. ભલે હું બીજું ઘણું બધું કદાચ દિવસના મોટા ભાગનો સમય જે છે એ પેલા સામાજિક કાર્યકલાપોમાં જતો હોય અને ઊંઘવામાં જતો હોય, બીજી પ્રવૃત્તિઓમાં, એટલે 1/3 કરતા ઓછો સમય આપણે જે ભક્તિ વિનોદ ઠાકોરે કીધું છે 8+8+8 એટલે 8 કરતા 8 અવર્સ, 8 કલાક કરતા ઓછો સમય કદાચ મારો આમાં જતો હોય, પણ બાકીના સમય દરમિયાન જો હું મારી જાતને રિમાઇન્ડ કરાવી શકતો હોઉં કે વાય આઈ એમ ડુઈંગ ઓલ ધીસ થિંગ્સ બીકોઝ આઈ કેન ડુ ધેટ થિંગ. હરે કૃષ્ણ મહામંત્ર હે ને, ધેન માય લાઈફ ઇઝ સક્સેસફુલ, એવું પ્રભુપાદ કહે છે. આપણા બધા ગૃહસ્થો માટે આશાનું કિરણ છે, રે ઓફ હોપ. યસ કીર્તિકુમાર પ્રભુ, આજના જપા વોરિયર્સના નામ લેશો? હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. હીર પટેલ માતાજી, જ્યોતિ વડગામા માતાજી, જયશ્રી પટેલ માતાજી, જયેન્દ્ર પંચાલ પ્રભુજી, નિર્મલા માતાજી, ડોક્ટર જિગ્નેશ કોશિયા પ્રભુજી, જયેશ ડોડિયા પ્રભુજી, અનિતાબેન ગોહિલ માતાજી, રિષિત પ્રભુજી, વિજયા ઝાલા માતાજી, પૂનમ મંડલ માતાજી, રશ્મિ દેસાઈ માતાજી, જલ્પા મકવાના માતાજી, શોભાબેન ગુર્જર માતાજી, ડોક્ટર કૃપાલી લાડવા માતાજી, હિરલ પાઠક માતાજી, ગુરુનાથ પ્રભુજી, ભૂપત મોરવાડિયા પ્રભુજી, બાપુ અમરસિંહજી પ્રભુજી, અમરીશ પટેલ પ્રભુજી, ચિરાગ પાઠક પ્રભુજી, મોના અંધારિયા માતાજી, બિન્ની પાસવાલા માતાજી, લલિત કુમાર વેદ પ્રભુજી, અમિતા રાવલ માતાજી, સંજય માગરોલિયા પ્રભુજી, શૈલેષ ભટ્ટ પ્રભુજી, કલ્પના પટેલ માતાજી, બિનિતા પટેલ માતાજી, મુકેશ પ્રભુજી, નૈનેશ પ્રભુજી અને ધૃતિ પટેલ માતાજી. ટોટલ 33 છે પ્રભુજી. હરે કૃષ્ણ. હરિ બોલ, હરે કૃષ્ણ. ધન્યવાદ કીર્તિકુમાર પ્રભુ સેવા આપવા માટે, અને બાકી બધા જ જપા વોરિયર્સ કે જે સવારમાં મંગલ મુહૂર્તમાં જાગીને મંગલ આરતી અને ફોલોડ બાય જપા કરે છે. બહુ ભાગ્યશાળી છીએ આપણે બધા, હે ને? કે આ કંઈક કેટલાય સામાજિક પ્રોબ્લેમ આવી જાય, શારીરિક પ્રોબ્લેમ આવી જાય, કેટલા બધા પ્રોબ્લેમ આવી જાય, તો એ બધા પ્રોબ્લેમમાંથી કાઢીને જો તમે આ કરી શકતા હો તેનાથી સારું બીજું કાંઈ છે નહીં. કારણ કે એ મોટા મોટી કૃપા છે, જીવનનું પરમ લક્ષ્ય. પેલું એક સરસ દાખલો આવે છે ને, પેલી જારમાં બધું ભરવાનું હતું, 3-4 વસ્તુ આપી, મોટા મોટા પથ્થર આપ્યા, પછી કપચી આપી અને પછી ઝીણી રેતી આપી. હા, તો પેલા રેતી ભરી દીધી તો કશું આવ્યું જ નહીં અંદર, પછી બાકી કશું એડ જ ના થાય. પણ કે પેલા મોટા પથ્થર મૂકી દો, પછી અંદર કપચી ભરી દો, પછી રેતી નાખો, તો બધું અંદર 3 વસ્તુ સમાઈ શકે. સો ઇટ ઇઝ લાઈક ધેટ. એટલે સૌથી મોટો પથ્થર પહેલા મૂકવાનો. 7 habits of highly effective people. ફર્સ્ટ શું છે? પુટ ફર્સ્ટ થિંગ ફર્સ્ટ. જે સૌથી મહત્વનું હોય પહેલા મૂકવાનું. એટલે દિવસમાં સૌથી મહત્વનું શું છે? તો કે હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરવાનો, મંગલ આરતી કરવાની, તુલસી આરતી કરવાની, નરસિંહ આરતી કરવાની. રાઈટ? ઇફ ધેટ ઇઝ ધ ફર્સ્ટ થિંગ ફર્સ્ટ, તેને પહેલા મૂકી દઈએ આપણે અંદર, એટલે આપણા અંદર પહેલા જ આપણા દિવસ સક્સેસફુલ સ્ટાર્ટ. ઇફ એવરીથિંગ ઇઝ રાઈટ, ઇફ સ્ટાર્ટ ઇઝ રાઈટ, રાઈટ, તો દિવસનો સ્ટાર્ટ well, then we can do. બહુ સરસ. Thank you very much for everybody to join. Very happy. So let us start. શ્રીમદ ભાગવતમ પ્રથમ સ્કંદ. ત્રીજા શ્લોકની થોડી ચર્ચા બાકી હતી, પણ આપણે તો શરૂઆત તો ચોથા શ્લોકથી જ કરીશું. ઓહો, ચોથા શ્લોક પણ ઘણો મોટો છે. 5મો મેં લખી દીધો છે ટાઇટલમાં, પણ 5મો તો આજે નહીં થાય, કારણ કે ત્રીજાની પણ ચર્ચા થોડી કરી લેશું આપણે. તો વી વિલ સ્ટાર્ટ વિથ રેસાઇટિંગ ધ વર્સ. કારણ કે શ્રીમદ ભાગવતમના શ્લોક બોલવાને એટલે આમ
પેલા કહેવાય સ્પિરિચ્યુઅલ ઇન્જેક્શન આપવા જેવું છે હે ને. સો વી શુડ ઓલ ટ્રાય ટુ રિસાઇટ ધ વર્સ. શ્રીમદ ભાગવતમ પ્રથમ સ્કંદ 12મો અધ્યાય શ્લોક નંબર 4. પહેલા કોણ બોલ્યું? પહેલા 3 શ્લોક કોણ બોલ્યું હતું? સૌનકજી. સોનક ઋષિ. સૂત ગોસ્વામી. સૂત ગોસ્વામી. આ સૂત ગોસ્વામી તો હવે બોલે છે. હવે બોલે છે. હા સૌનક મુનિ બોલ્યા. હા, સૌનક મુનિ પ્રશ્ન પૂછે છે 3 શ્લોકમાં. તો સૂત ગોસ્વામી હવે જવાબ આપશે. હા, આખો અધ્યાય શેના ઉપર છે? મહાભાગવત એવા પરીક્ષિત મહારાજના જન્મ. જન્મ ઉપરનો આખો અધ્યાય છે. હરે કૃષ્ણ. જેનું માઇક ચાલુ હોય કૃપા કરીને પ્લીઝ ટેક કેર. રાઈટ. કેવી રીતે એમનો જન્મોત્સવ ઉજવ્યો યુધિષ્ઠિર મહારાજે? પોતાના પુત્રના પુત્ર, પૌત્ર અને એકમાત્ર ખાનદાનના વારસદાર એને આખી પૃથ્વીના સમ્રાટ ચક્રવર્તી, હા, અને મહાભાગવત પરીક્ષિત મહારાજ પધારી રહ્યા છે આ અધ્યાયમાં એને. સો વી શુડ enthusiastically વેલકમ હિમ. ખૂબ ઉત્સાહપૂર્વક એમનું સ્વાગત કરવું જોઈએ આપણે. સુત ઉવાચ. સૂત ઉવાચ અપીપલ ધર્મરાજ અપીપલ ધર્મરાજ પિતૃવદ્રંજયન પ્રજા પિતૃવદરંજયન પ્રજા નિઃસ્પૃહ સર્વ કામેભ્યઃ કૃષ્ણ પાદાનુસેવયા સુત ઉવાચ. સૂત ઉવાચ અપીપલ ધર્મરાજ અપીપલ ધર્મરાજ પિતૃવદ્રંજયન પ્રજા નિઃસ્પૃહ સર્વ કામેભ્યઃ કૃષ્ણ પાદાનુસેવયા દૂત ઉવાચ. અપીપલ ધર્મરાજ અપીપલ ધર્મરાજ પિતૃવદ્રંજયન પ્રજા પિતૃવદરંજયન પ્રજા નિઃસ્પૃહ સર્વ કામેભ્યઃ કૃષ્ણ પાદાનુસેવયા કૃષ્ણ પાદાનુસેવયા. અપીપલ છે ને એમાં ત જરા સાયલન્ટ જેવો છે. અપીપલ ધર્મરાજ, બરાબર. બાકી રંજયન છે એ તો ક્લિયર છે. બાકી આઈ થિંક ઓલ વર્ડ્સ આર ક્લિયર. કૃષ્ણપાદ, ભગવાન શ્રી કૃષ્ણના ચરણ કમળ હે ને. બહુ સરસ. ચાલો પ્રભુજી. સૂત સુત ઉવાચ અપીપલ ધર્મરાજ અપીપલ ધર્મરાજ પિતૃવ
रञ्जयन् प्रजाः निःस्पृह सर्वकामेभ्यः कृष्णपादानुसेवया सूत उवाच सूत उवाच धर्मराजः पिपाला धर्मराजा पितृवदरञ्जयन प्रजः पितृवदरञ्जयन् प्रजाः निःस्पृह सर्वकामेभ्यः सर्वकामेभ्यः कृष्णपादानुसेवया कृष्णपादानुसेवया सूत उवाच पिपाल धर्मराजा पितृवदरञ्जयन् प्रजा निःस्पृह सर्वकामेभ्यः कृष्णपादानुसेवया कृष्णपादानुसेवया सूत उवाच सूत उवाच पीपलधर्मराजः पिपाल धर्मराजः पितृभद्रजयन् प्रजाः पितृवदरञ्जयन् प्रजाः निःस्पृह सर्वकामेभ्यः सर्वकामेभ्यः कृष्णपादानुसेवया कृष्णपादानुसेवया सूत उवाच सूत उवाच पिपलधर्मराजः पिपाल धर्मराजा पितृवदरञ्जयन् प्रजाः पितृवदरञ्जयन् प्रजाः निःस्पृह सर्वकामेभ्यः सर्वकामेभ्यः कृष्णपादानुसेवया कृष्णपादानुसेवया सूत उवाच सूत उवाच अपिपलधर्मराजः पिपाल धर्मराजा पितृवदरञ्जयन्
रञ्जयन् प्रजाः निःस्पृह सर्वकामेभ्यः निःस्पृहा सर्वकामेभ्यः कृष्णपादानुसेवया कृष्णपादानुसेवया सूत उवाच सूत उवाच राजः धर्मराजः पितृवादरजयन् प्रजाः पितृवादारञ्जयन् प्रजाः निःस्पृहा सर्वकामेभ्यः निःस्पृहा सर्वकामेभ्यः कृष्णपादानुसेवया कृष्णपादानुसेवया सुत उवाच सूत उवाच अपीपलता धर्मराजः धर्मराजः पितृवत रञ्जयन् प्रजः पितृवादारञ्जयन् निःस्पृह सर्वकामेभ्यः निःस्पृहा सर्वकामेभ्यः कृष्णपादान् अनुसेवया कृष्णपादानुसेवया माताजी सूत उवाच सूत उवाच अपीपलधर्मराजः अपीपलधर्मराजः पितृवरञ्जयन् प्रजः पितृवादारञ्जयन् प्रजाः निःस्पृह सर्वकामेभ्यः निःस्पृहा सर्वकामेभ्यः कृष्णपादानुसेवया कृष्णपादानुसेवया सूत सूत उवाच धर्मराजः जः पितृवदरञ्जयन् प्रजाः रञ्जयन् प्रजाः निःस्पृह सर्वकामेभ्यः कृष्णपादानुसेवया कृष्णपादानुसेवया सूत उवाच सूत उवाच अपीपलधर्मराजः
धर्मराजः पितृवद रञ्जयन् प्रजाः पितृवदरञ्जयन् प्रजाः निःस्पृह सर्वकामेभ्यः सर्वकामेभ्यः कृष्णपादानुसेवया कृष्णपादानुसेवया सूत उवाच उवाच अपिपलधर्मराजः अपिपालधर्मराजः पितृवद्रञ्जयन् प्रजः पितृवदरञ्जयन् प्रजाः स्पृह सर्वकामेभ्यः सर्वकामेभ्यः पादानुसेवया कृष्णपादानुसेवया सुत उवाच सूत उवाच अपिपलधर्मराजः अपिपालधर्मराजः पितृवद्रञ्जयन् प्रजाः पितृवदरञ्जयन् प्रजाः निःस्पृहः सर्वकामेभ्यः सर्वकामेभ्यः कृष्णपादानुसेवया कृष्णपादानुसेवया उवाच उवाच पितृवदरञ्जयन् प्रजा निःस्पृह सर्वकामेभ्यः कृष्णपादानुसेवया अपिपलधर्मराज सूत उवाच अपिपलधर्मराज अपिपलधर्मराजः पितृवद्रञ्जयन् प्रजः निःस्पृह सर्वकामेभ्यः सर्वकामेभ्यः कृष्णपादानुसेवया कृष्णपादानुसेवया
सूत उवाच सूत उवाच अपि फलधर्मराजः धर्मराजः पितृवद रञ्जयन् प्रजा पितृवादारञ्जयन् प्रजाः निःस्पृह सर्वकामेभ्यः सर्वकामेभ्यः कृष्णपादानुसेवया कृष्णपादानुसेवया शब्दात उवाच सूत उवाच अपि फलधर्मराजः अपि फलधर्मराजः पितृवदरजयन् प्रजा पितृवादारञ्जयन् प्रजाः निःस्पृह सर्वकामेभ्यः कृष्णपादानुसेवया कृष्णपादानुसेवया सूत उवाच सूत उवाच अपि फलधर्मराजः अपि फलधर्मराजः पितृवद्रञ्जयन् प्रजाः पितृवादारञ्जयन् प्रजाः निःस्पृह सर्वकामेभ्यः सर्वकामेभ्यः कृष्णपादानुसेवया कृष्णपादानुसेवया દાખલે શું આપણે પેજ નંબર બોલજો ને, પેજ નંબર જરા. 544 544 439 છે નવામાં. નવા 439 છે. ચાલો નવું ઇનપુટ આવી ગયું કીર્તિકુમાર પ્રભુતાઈ. હા, હા. મારે નવું જ છે. હા તો 439 જુઓ. 439 440 સુત ઉવાચ શ્રી સુત ગોસ્વામીએ કહ્યું. सूत उवाच श्री सूत गोस्वामीએ કહ્યું અપીપલત રાજ્ય કર્યું અપીપલત રાજ્ય કર્યું ધર્મરાજ રાજા યુધિષ્ઠિર ધર્મરાજ રાજા યુધિષ્ઠિર પિતૃવત પોતાની પિતાની માફક પિતૃવત પિતાની માફક રંજયન રાજી કરીને રંજયન રાજી કરીને પ્રજા જેમણે જન્મ લીધો છે તે બધા પ્રજા જેમણે જન્મ લીધો છે નિઃસ્પૃહ અંગત સ્પૃહા વગરના સર્વ બધા કામેભ્ય કામ વાસનાઓથી કૃષ્ણપાદ ભગવાન શ્રી કૃષ્ણના ચરણ કમળ અનુસેવાયા એક ધારી સેવા આપીને
Translation by His Divine Grace, Abhay Charanaarvind, AC, Bhaktivedant Swami Srila Prabhupada की जय। अनुवाद। શ્રી સુત ગોસ્વામીએ કહ્યું, મહારાજ યુધિષ્ઠિર તેમના પિતા જેવા ઉદાર હતા. ભગવાન શ્રી કૃષ્ણમાં સદા રત રહેતા હોઈ વૈરાગી થઈ ગયા હતા. તેથી તેઓ ન્યાયી શાસક બની શક્યા હતા. કોઈને લાગે આ શાસકો માટેની વાત છે, આપણા માટેની નથી. ધીસ ઇઝ ફોર એવરી વન ઓફ અસ. આપણામાંના દરેક જણા માટે છે કે જીવન કેવી રીતે જીવવું જોઈએ. યુધિષ્ઠિર મહારાજ જેવા મહાન ભક્ત પાસેથી આપણને શ્રીમદ ભાગવતમ શીખવાડે છે. પ્રશ્ન પરીક્ષિત મહારાજનો પૂછ્યો છે. શરૂઆત યુધિષ્ઠિર મહારાજથી કરે છે જવાબ આપવાની. યથા રાજા તથા પ્રજા, યથા પિતા તથા પુત્ર. હે ને? ચાલો ભાવાર્થ. કોણ આજે ચારુલતા માતાજી વાંચવાના છે? બુક લઈને બેઠા છે. 439 નંબરનું પેજ મળ્યું છે? નથી મળ્યું. હે અમરીશ પટેલ પ્રભુ વાંચો. તમે અનમ્યુટ કર્યું હતું, તમે કીધું તમે વાંચશો આજે. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. Powered by His Divine Grace, શ્રીમદ એસી ભક્તિવેદાંત સ્વામી શ્રીલ પ્રભુપાદ કી જય. જય. અમારી પ્રસ્તાવનામાં જણાવ્યા પ્રમાણે જગતની પીડિત માનવજાત માટે માનવ સમાજમાં કૃષ્ણ વિજ્ઞાનની જરૂર છે. અમે બધા રાષ્ટ્રોના અગ્રણીઓને પોતાના સમાજના અને વિશ્વના કલ્યાણાર્થે કૃષ્ણ વિજ્ઞાનનો આશ્રય લેવાની અપીલ કરીએ છીએ. આ વાતનું ભલાઈની મૂર્તિ જેવા મહારાજ યુધિષ્ઠિરના દ્રષ્ટાંતથી અનુમોદન થાય છે. ભારતમાં લોકો રામ રાજ્ય ઝંખે છે કારણ કે પરમેશ્વર એક આદર્શ રાજા હતા અને ભારતના બીજા બધા રાજાઓ કે સમ્રાટો પૃથ્વી ઉપર જન્મતા દરેક પ્રાણીની સમૃદ્ધિ માટે દુનિયાના ભાવિનું નિયંત્રણ કરતા હતા. અહીં પ્રજા એ શબ્દ મહત્વનો છે, જેનો વ્યુત્પત્તિ શાસ્ત્રીય ભાવાર્થ જે જન્મે છે તેવો થાય છે. પૃથ્વી પર અનેક પ્રકારના જીવ છે, જળચરોથી માંડીને તે પૂર્ણ મનુષ્ય સુધીના, અને એ બધા પ્રજા તરીકે ઓળખાય છે. આ વિશિષ્ટ બ્રહ્માંડના સર્જક બ્રહ્મા પ્રજાપતિ તરીકે ઓળખાય છે કારણ કે જે જન્મ્યા છે તે સૌના તેઓ પિતામહ છે. આમ પ્રજા એ શબ્દ અત્યારે વપરાય છે તેના કરતા વધુ વ્યાપક અર્થમાં વપરાયો છે. રાજા બધી જ સજીવ સૃષ્ટિ, જળચરો, છોડવા, વૃક્ષો, પેટે ચાલતા પ્રાણીઓ, પક્ષીઓ, પશુઓ અને માનવના પ્રતિનિધિ છે. તેમાંથી દરેક જીવ પરમેશ્વરનો અંશ છે. ભગવદ્ ગીતા 14.4. અને રાજા પરમેશ્વરનો પ્રતિનિધિ હોવાથી તે દરેકનું યોગ્ય રક્ષણ કરવા ફરજબદ્ધ છે. નીતિ વિહોણા વર્તમાન શાસનના પ્રમુખોને સરમુખત્યારો ફરજબદ્ધ નથી. આ શાસનમાં તો સમાજના નબળા વર્ગને તો રક્ષણ મળતું જ નથી, પણ ભદ્ર વર્ગને પણ નામનું જ રક્ષણ મળે છે. પણ આ એક મહાન વિજ્ઞાન છે અને કૃષ્ણ વિજ્ઞાન જાણવાથી વ્યક્તિ દુનિયામાં પૂર્ણતઃ મનુષ્ય બની શકે છે. અને જો વ્યક્તિ પાસે આ વિજ્ઞાનનું જ્ઞાન ન હોય તો મળેલી તેની બધી શૈક્ષણિક લાયકાતો અને ડોક્ટરેટ ડિપ્લોમા અર્થહીન છે. મહારાજ યુધિષ્ઠિર આ કૃષ્ણ વિજ્ઞાનના પાકા અભ્યાસુ હતા, કારણ કે અહીં એમ કહ્યું છે કે આ વિજ્ઞાનની સતત સાધના કરવાથી અથવા ભગવાન શ્રી કૃષ્ણની સતત ભક્તિ કરવાથી તેમને રાજ્ય શાસનની લાયકાત પ્રાપ્ત થઈ હતી. પિતા કેટલીક વખત દેખીતી રીતે પુત્ર પર ક્રૂર બને છે, પણ તેનો અર્થ એવો નથી કે પિતા થવાની તેની લાયકાત ગુમાવી છે. પિતા હંમેશા પિતા જ હોય છે, કારણ કે તેના હૃદયમાં હંમેશા પુત્ર કલ્યાણની ભાવના હોય છે. પિતા પોતાના દરેક પુત્ર પોતાનાથી સવાયો થાય એમ ઈચ્છે છે. તેથી ભલાઈની મૂર્તિ સમા મહારાજ યુધિષ્ઠિર જેવા રાજા પોતાના રાજ્યમાં દરેક જણ, ખાસ કરીને જેની ચેતના અવિકસિત હતી, તે બધા માણસો કૃષ્ણ ભક્ત બને એમ ઈચ્છતા હતા, જેથી ભૌતિક જીવનની વિટંબણાઓમાંથી દરેક જણ મુક્ત થઈ શકે. પ્રજાનું સર્વ રીતે કલ્યાણ કરવું એ તેમના શાસનનો મુદ્રાલેખ હતો. આ સિદ્ધાંત પ્રમાણે તેઓ પ્રજાનું શાસન કરતા હતા, નહીં કે ભોગ વિલાસના રાક્ષસી સિદ્ધાંત પર. એક આદર્શ રાજા તરીકે તેમને કોઈ અંગત મહત્વાકાંક્ષા ન હતી અને ભોગ વિલાસને તો અવકાશ જ ન હતો. તેમની સર્વ ઇન્દ્રિયો સર્વકાળે ભગવાનની સેવામાં જ લાગેલી રહેતી હતી અને તેમાં જે પૂર્ણના જ અંશ છે એવા જીવોની અંશતઃ સેવા પણ સમાઈ જતી હતી. જેઓ પૂર્ણની બાજુએ રાખીને અંગભૂત અંશોની સેવામાં પરોવાયેલા છે, તેઓ જેમ થડને પાણી સિંચવાને બદલે પાંદડાને પાણી સિંચે છે, તેમ સમય અને શક્તિનો વ્યય માત્ર કરે છે. જો પાણી મૂળમાં રેડવામાં આવે તો પાંદડા આપમેળે જીવન શક્તિ મેળવે છે, પણ જો માત્ર પાંદડા ઉપર જ પાણી રેડવામાં આવે તો બધી જ શક્તિનો વ્યય થાય છે. તેથી મહારાજ યુધિષ્ઠિર નિરંતર ભગવાનની સેવામાં લાગેલા રહેતા હતા
અને તે કારણે તેમના કાળજીભર્યા શાસનમાં ભગવાનના અંશરૂપ જીવાત્માઓના વર્તમાન જીવનની સર્વ સગવડો અને હવે પછીના જીવનની બધી પ્રગતિ માટે કાળજી રાખવામાં આવતી હતી. રાજ્ય વહીવટની સંપૂર્ણ વ્યવસ્થા એ રીતે હતી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ધન્યવાદ. ઓમ જ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. નમો વિષ્ણુપાદાય કૃષ્ણપ્રેષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિવેદાંત સ્વામિનિતિ નામિને. નમસ્તે સારસ્વતે દિવ્યે ગૌરવાણી પ્રચારિણે નિર્વિશેષ શૂન્યવાદી પાશ્ચાત્ય દેશતારિણે. આજે કોઈને બોલાવવાનો શ્લોક બાકી હશે ને તો કાલે આપણે વ્યવસ્થા થશે, કારણ કે એમ બી ચર્ચા માટે બહુ ટાઈમ બાકી નથી. થોડીક ચર્ચા કાલે કરીશું તો પછી કોઈને બોલવા પણ મળશે. ચોથો શ્લોક, રાઈટ. પણ શ્લોક સરળ હતો અને બોલવાનો બહુ આનંદ આવે છે. એ આ બધું કેવું છે, માપી શકાય એવા મશીનો હજી બન્યા નથી કે શ્લોક ભાગવતમના શ્લોકોનો જે રસ છે એ રસ આપણને ખબર પડે. એટલે એ તો માહે પડ્યા જાણે એવું છે. અને કઈ વાંધો નહીં, ચાલો આપણે ચર્ચા કરી લઈએ. ત્રીજા શ્લોકમાં આપણે શું જોયું હતું કે જેમને શ્રી સુખદેવ ગોસ્વામીએ દિવ્ય જ્ઞાન આપ્યું હતું એ પરીક્ષિત મહારાજ વિશે સાંભળવા શ્રદ્ધાપૂર્વક ઈચ્છા રાખીએ છીએ એવું શૌનક મુનિ કહે છે. 88,000 ઋષિ મુનિઓના પ્રતિનિધિ એવું કે ને કે આખી જનતાનો અવાજ એક જ વ્યક્તિએ કહી દીધું. એવું નહીં કે બધા ઘૂસપૂસ કરતા હતા, આંગળી ઊંચી કરીને મારે આ સાંભળવું છે, મારે આ સાંભળવું છે. ના, એવું નહીં. બધાને ખબર હતી, પેલું કહેવાય ને ધરપત હતી હૃદયમાં, દિલાસો હતો કે અમે જેને બેસાડ્યા છે પ્રશ્નો પૂછવા માટે એ વ્યક્તિ અમારા હૃદયને ભલી ભાંતિ જાણે છે, આર પાર જાણે છે. એટલે એ પૂછી લેશે કે અમારે કોના વિશે જાણવું છે, શું જાણવું છે, હે ને. એટલે તરત જ એમને કીધું કે ભાઈ, અને કેવી રીતે પરીક્ષિત મહારાજ વિશે ડાયરેક્ટ નથી પૂછ્યું. શું કહે છે? એમના ગુરુને યાદ કરીને. એમના ગુરુ કોણ હતા? તો કે સુખદેવ ગોસ્વામી. કે સુખદેવ ગોસ્વામીએ જેમને દિવ્ય જ્ઞાન આપ્યું હતું, એવા પરીક્ષિત મહારાજ. પરીક્ષિત મહારાજ એવું કહી શક્યા હોત, એ લોકો એવી રીતે બી કહી શક્યા હોત આખી પૃથ્વીના ચક્રવર્તી સમ્રાટ પરીક્ષિત મહારાજ વિશે સંભળાવો. ના, ફોકસ એ નતું. ફોકસ શું હતું? સુખદેવ ગોસ્વામીના શિષ્ય સુખદેવ ગોસ્વામીએ જેમને દિવ્ય જ્ઞાન આપ્યું હતું એમના વિશે. એટલે ફોકસ આખું ક્યાં છે? પરીક્ષિત મહારાજના જીવનની અનેક ઘટનાઓમાંથી ફોકસ કઈ ઘટના ઉપર છે? ફોકસ એ ઘટના ઉપર છે કે જ્યાં આગળ શબ્દ સ્વરૂપે સાક્ષાત શ્રી કૃષ્ણ અવતર્યા છે, જે કલિયુગમાં એકમાત્ર જેને કહેવાય ને ડૂબતે કા સહારા તિનકા, એવું શ્રીમદ ભાગવતમ જે છે અવતરણ પામ્યું હતું. મારે એ સાંભળવું છે. વોટ આઈ મીન વેરી ક્લિયરલી ફોકસ ક્યાં છે? ફોકસ શું છે? હે ને. નહીં તો ઘણી બધી રીતે પરીક્ષિત મહારાજને યાદ કરી શક્યા હોત. સો શૌનક મુનિ જે છે એ બધાના હૃદયની ધબકાર જાણે છે, 88,000 ઋષિ મુનિઓની. અને ખાસ કરીને ફોકસ એ છે કે જીવનના છેલ્લા 7 દિવસ હતા પરીક્ષિત મહારાજના, અને એ દરમિયાન એમને એક જિજ્ઞાસુ શિષ્યની જેમ શ્રદ્ધાપૂર્વક સુખ ગોસ્વામી જે છે એમને સાંભળ્યા હતા. અને પ્રભુપાદ અહીંયા આગળ બહુ જ મહત્વનું ફરીથી આપણને ઇમ્પોર્ટન્સ આપે છે. એકચ્યુઅલી આ કેવું છે કે બહુ જ સામાન્ય રીતે થઈ શકે ને એવા કાર્યોનું મહત્વ આપણે ગુમાવી દઈએ છીએ. કારણ કે દાખલા તરીકે હાથથી કંઈક કામ કરીએ, પગથી કંઈક કામ કરીએ, જીભથી કંઈક કામ કરીએ તો આપણને એમ લાગે કંઈક કામ કર્યું, રાઈટ. પણ ખાલી આમ આ કાન કે જેને હલાવવા બી ના પડે અને છતાં એનાથી આપણે કામ કરીએ ને એ બી મોસ્ટ ઇફેક્ટિવ કામ થાય, એને તો આપણે ઇગ્નોર જ કરીએ છીએ કે ના આનું તો શું ગમે તે સાંભળી લઈએ, ગપગપાટાએ સાંભળી લઈએ ને સમાચારે સાંભળી લઈએ ને કઈ બી ફિલ્મી ગીતો બી સાંભળી લઈએ, એનું કઈ મહત્વ જ નથી, કે જે આવે જાય, હે ને, બધું અંદર જાય કરે. ના, પ્રભુપાદ શું કહે છે? શ્રીમદ ભાગવતમના શ્રવણ અને કીર્તનનો પ્રભાવ પણ શ્રવણકાર અને કીર્તનકાર બંને ઉપર સમાન રૂપે પડ્યો હતો. કોણ છે શ્રવણકાર અને કીર્તનકાર? સુખદેવ ગોસ્વામી અને પરીક્ષિત પરીક્ષિત મહારાજ. અહીંયા આગળ આપણા માટે કોણ છે? તો પ્રભુપાદ આપણા કીર્તનકાર છે, કારણ કે આપણે પ્રભુપાદના શબ્દો વાંચીએ છીએ અને આપણે બધા શ્રવણકાર છીએ. આપણે બધા શ્રવણ કરી રહ્યા છીએ શ્રીલા પ્રભુપાદના શબ્દો, હે ને. તો ભાગવતમમાં ભગવાનની નવધા ભક્તિમાંથી પ્રભુપાદ કહે છે કોઈ પણ પ્રકારની ભક્તિ કરે તો વાંધો નથી, પણ અને બધી જ પરમ કલ્યાણકારી છે, પણ પ્રથમ 2 પ્રકારની જે છે ભક્તિ, કીર્તનમ અને શ્રવણમ, એ બંને ગંભીર થઈને પરીક્ષિત મહારાજને સુખદેવ ગોસ્વામીએ કર્યા. અને જો ગંભીર થઈને આપણે કરીએ છીએ તો પ્રભુપાદ કહે છે કે આપણે એમાં સફળ થઈએ છીએ.
વી હેવ ટુ બી સિન્સિયર એન્ડ સિરિયસ. દાખલા તરીકે આપણે ગઈકાલે વિલાસ વિસ્પુતે પ્રભુ કહેતા હતા ને કે શ્રીમદ ભાગવતમ વાંચવાનો આપણો ક્લાસ ચાલે છે. રોજ 1 કલાક શ્રીમદ ભાગવતમ વાંચે છે, રોજ 1 કલાક ભગવદ્ ગીતા વાંચીએ છીએ. એની સિન્સિયરિટી, સિરિયસનેસ કેવી કે એક સમયે બધા વાંચવા માટે જોડાઈ જાય. હે ને? તો એ જે સિન્સિયરિટી છે, એ જે સિરિયસનેસ છે, એનાથી ચોક્કસ સફળતા મળે. 101% સક્સેસ ઇઝ ગેરંટેડ. આ પ્રોસેસ જ એટલી ઇફેક્ટિવ અને એફિશિયન્ટ છે ને, 100% સફળતા મળે. જે વાંચે એનું હૃદય શુદ્ધ ના થાય એ શક્યતા જ નથી. ભલે ગમે તેટલો મલબો પડ્યો હોય અંદર, એને બધું જ સાફ થઈ જાય. આવા ગંભીર શ્રવણ અને કીર્તનથી આધ્યાત્મિક સાક્ષાત્કાર થાય છે, જેના માટે ઋષિ મુનિઓ, તપસ્વીઓ, જ્ઞાનીઓ કરોડો જન્મો સુધી ધ્યાન કરે જાય, યજ્ઞ કરે જાય, તપ કરે જાય, કેટલા બધા જાત જાતના શરીરને કષ્ટ આપે, એ બધું જ જરૂર નથી. અને માત્ર શ્રીમદ ભાગવતમના શ્રવણથી, કીર્તનથી આધ્યાત્મિક સાક્ષાત્કાર થાય છે. બહુ જબરદસ્ત. પ્રભુપાદના શબ્દો તો એવા છે ને, આમ આપણને એમ લાગે કે પેલું આમ ચીરીને બહાર નીકળી જવા જોઈએ. ઇટ ઇઝ સો ઇફેક્ટિવ, સો ઇફેક્ટિવ. આપણને એની ઇફેક્ટિવનેસ નું જ્ઞાન નથી, એટલે આપણે એને સામાન્ય લઈએ છીએ. આપણે બધાને વિનંતી કરી હતી, અને તમારામાંના મોટા ભાગનાઓએ ઘરે શ્રીમદ ભાગવતમ લાવી દીધું. હમણાં ચારુલતા માતાજી 75 વર્ષના છે. હમણાં તો ખાટલામાં પડેલા હતા કેટલોય ટાઈમ, પૂછતા હતા ને કયા નંબરનું પેજ છે? 439. હું ખોલીને વાંચું છું. જો સાક્ષાત શ્રી કૃષ્ણ હાથમાં આવે છે શબ્દાવતાર રૂપે. આપણને આમ હૃદય ખુશ થઈ જાય કે કેટલું. જેને પણ ઘરે ના હોય જરૂર વસાવો, જરૂર વસાવો. આ અહીંયા આગળ ફોટો પાડીને અમરીશ પ્રભુ મોકલે છે. આપણે રોજ જે વાંચીએ છીએ, હાઉ મચ ઇટ ઇઝ ઇફેક્ટિવ. અહીંયા વાંચીએ આપણે શ્રીમદ શિલા પ્રભુપાદના શબ્દો. ગંભીર રીતે જો આપણે કરશું તો ચોક્કસ આધ્યાત્મિક સાક્ષાત્કાર થશે. જે કરવા માટે કેટલા બધા, જેને કહેવાય ને કે તકલીફ પડી જાય, ત્યાં સુધી ના થાય. પણ શ્રીમદ ભાગવતમને ગંભીરતાથી શ્રવણ કરીશું તો થઈ જશે. સો સિમ્પલ. પણ સિમ્પલ વસ્તુઓ જ આપણને ગણકારમાં નથી. સરસ મજાની હવા મળી જાય છે, પણ આપણને એમ કે એમાં શું છે? જયારે શ્વાસ લેવામાં તકલીફ પડે ને પછી ઓક્સિજન લેવા પડે, ત્યારે એમ થાય કે ઓહો, નાના શ્વાસ મહત્વનો છે. અથવા જેને અસ્થમા હોય એને પૂછો શ્વાસ કેટલો મહત્વનો છે. રાઈટ. સિમ્પલી જે અવેલેબલ છે, વી ડોન્ટ રિયલાઇઝ ધ વેલ્યુ. કલિયુગમાં જેની બહુ જાહેરાત થાય છે, તેઓ ગુરુ અને શિષ્યનો એક વર્ગ કહે છે. આ એક બહુ જ પ્રચલિત મિશન છે. આપણે અહીંયા એનું નામ નહીં લઈએ, બરાબર? અને એની એક ઘટના છે કે ઘટનામાં, અને પ્રભુપાદે આ ઘણી બધી વાર એમના લેક્ચરમાં પણ કીધેલું છે કે ગુરુ જે છે પોતાના શિષ્યને કહે છે કે આમ પકડે, પછી જાણે આમ કરંટ લાગ્યો હોય ને, એમ પેલું શું કહેવાય એને, શક્તિપાત કરે. એટલે શિષ્ય પછી કે હા, હું ઉર્જાન્વિત થઈ ગયો. પેલા મતલબ લેવા વાળા પણ એવા, આપવા વાળા પણ એવા, અને પછી આપવા વાળા કે હવે હું ખાલી થઈ ગયો. પ્રભુપાદ કે છે ભક્તિમાં એવું છે જ ને. ભક્તિમાં તમે જેટલી આપો ને એટલી વધે. તમારું નાનામાં નાનું કાર્ય હોય ને, કે કોઈને તમે સમજો કે હરે કૃષ્ણ મંત્ર કરવા માટે કહો, તમે કોઈને ભાગવત ગીતાનો ક્લાસ જોઈન કરવા કહો, તમે કોઈને ભાગવતમ સાંભળવા વાંચવા કહો, એ પ્રયત્ન તમને ઉલટો વધારે ફાયદો કરે છે. બીજાને આપવાથી વધે એ સાચી આધ્યાત્મિકતા છે. પ્રભુપાદ એવું કહે છે. કોઈને આપવાથી જો તમારું ઘટી જતું હોય તો એ સાચી આધ્યાત્મિકતા નથી, એ ભૌતિક શક્તિ કહી શકાય. ને પ્રભુપાદ બહુ જ ક્લિયરલી કહે છે. આ બધા મહાન પુરુષો જે છે એમના જીવનના બનેલી ઘટનાઓ છે, પણ પ્રભુપાદ કહે છે કે દિવ્ય શક્તિના ભંડારનો અંત આવી જતા ગુરુ રડે છે કે હું ખાલી થઈ ગયો. અને કલિયુગમાં આવી બનાવટો થતી રહે છે. પ્રભુપાદ બનાવટ કેમ કહે છે? બનાવટ એટલા માટે કહે છે, એવું નથી કે પ્રભુપાદ કોઈને નીચા પાડવા માંગે છે. પ્રભુપાદ બહુ જ ક્લિયર છે આ મેટરમાં કે ભાઈ એ રસ્તો નથી, બરાબર? કલિયુગમાં આપણે બધા મિસગાઈડ ન થઈએ, હે ને, કે કોઈ શક્તિપાત કરી દે ને રાતોરાત આપણે પેલી ત્રીજી આંખ ખોલી નાખે ને કઈક જાત જાતનું આવતું હોય છે, રાઈટ? તો કે ડોન્ટ ગેટ મિસગાઈડેડ. આ રસ્તો જ નથી આપણા માટે. સુખદેવ ગોસ્વામીની મહાન શિષ્ય મહારાજ પરીક્ષિતના આચરણમાં આપણે આવી દંતકથાઓ જોવા મળતી નથી. સુખદેવ ગોસ્વામી આમ આવ્યા અને સમજો કે 2-5 મિનિટમાં પરીક્ષિત મહારાજને આમ હાથ શક્તિપાત કરે, પરીક્ષિત મહારાજ આમ ધૂણવા મળે અને પછી થઈ ગયું, એવું નથી. બહુ જ મહત્વ આમ એટલું સરસ સમજાવ્યું છે કે ભક્તિ ભાવે શ્રીમદ ભાગવતમનું જે શ્રવણ એમને કર્યું, અને જે હૃદયપૂર્વક કીર્તન પણ કર્યું. જો આપણે વાંચતા હોઈએ ને હૃદયપૂર્વક, ભક્તિ ભાવે વાંચવું જોઈએ, ભક્તિ ભાવે સાંભળવું જોઈએ, ભક્તિ ભાવે બીજાને કહેવું જોઈએ, રાઈટ? એ રીતે કરશું ને તો એની અંદર જે ભાવની શક્તિ ભળશે, ભગવાનના ભાવની શક્તિ, એ આપણા હૃદયને પવિત્ર કરશે, બીજાના હૃદયને પવિત્ર કરશે. મને પણ ભક્તિ આપે,
બીજાને પણ ભક્તિ આપે, રાઈટ? તો એ રીતે આપણે કરવાથી એ જબરજસ્ત જેને કહેવાય ઇફેક્ટિવ થશે. વી વિલ ટેક ફર્ધર ડિસ્કશન ટુમોરો. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનામ પાવનેભ્યો વૈષ્ણવેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટી વૈષ્ણવ વૃંદ કી જય. શિલા પ્રભુપાદ કી જય. સંતરા શ્રીમદ ભાગવતમ કી જય. સદગુરુ દેવ કી જય. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે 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 રામ હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ. હરે સુદામા સેવામાં કૃષ્ણ. પ્રભુજી કાલે હા. હેમાક્ષી માતાજી, લલિત કુમાર વેદ પ્રભુજી અને નીતુ રાજુ માતાજી, આ 3 જણાનો. Okay, thank you. So, હિમાક્ષી માતાજી, લલિત કુમાર વેદ પ્રભુજી અને લાસ્ટ વન નીતુ રાજુ જે છે માતાજી, એમને ત્રણેયને ભગવાન શ્રી કૃષ્ણ ચરણ કમળોમાં શુદ્ધ ભક્તિમય સેવા મળે, સતત જે કહેવાય ને અવિરત સેવા મળે, તેના માટે આપણે બધા એક સાથે એક વખત હરે કૃષ્ણ મહામંત્ર બોલીશું. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે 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 રામ હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. પરેશ શાહ પ્રભુ, કીર્તિકુમાર હરે બારિયા કૃષ્ણ પ્રભુ, પ્રભુ. હરે કૃષ્ણ મુકેશ પ્રભુ, વિજયા માતાજી, પ્રભુજી દંડવત પ્રણામ. માતાજી, હરે કૃષ્ણ દંડવત પ્રણામ, હેમા રાજગોર માતાજી, નિર્મલા બારોટ માતાજી, અમરીશ પ્રભુ, હરે કૃષ્ણ માતાજી, ચારુલતા માતાજી પ્રણામ, રાજેન્દ્રજી કચ્છથી હરે કૃષ્ણ, શરદ વ્યાસ પ્રભુ દંડવત પ્રણામ. હરે કૃષ્ણ દંડવત પ્રણામ, વેલુભા વાઘેલા પ્રભુ, લલિત કુમાર વેદ પ્રભુ, અનિતા ગોહિલ માતાજી અને ભાવના માતાજી, હરે કૃષ્ણ. આપ સૌ હરે કૃષ્ણ પ્રભુજી પ્રણામ. પ્રણામ. અને હરે પુષ્પા પ્રસાદાથી બહુ સારું પડે છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. બોલો બોલો ચારુલતા માતાજી, શું કહો?